हेलो एवरीवन, वेलकम टू अश्वमेघ विद्यालय, माय सेल्फ फिरदोस शेख। तो मित्रों, आजना वीडियो में आपणे यूनिट टू स्टैंडर्ड सेवेंथनी भणीशुं अने आपणी यूनिट टू छे हाउ मेनी डीड यू। आ तमारो यूनिट टूनो चेप्टर छे। यूनिट टूनी अंदर मित्रों आपणे भणीशुं एक्टिविटी 1A। तो चलो जोईए शुं छे आपणी एक्टिविटी 1। थोड़ा दिवस पहला राकेशनो जन्मदिवस हतो। हवे शुं हतुं? तो थोड़ा दिवस पहला राकेश, आ जे सरस चित्र देखाय छे तेनी अंदर मिडल में जुओ तमने एक बॉय देखाय छे, तेनुं नाम छे राकेश। हवे थोड़ा दिवस पहला राकेशनो जन्मदिवस हतो, तेनो फोटोग्राफ जुओ। आपणे जोई शकीए छीए कि अहींया एक सरस फोटोग्राफ आपेलो छे। हवे तमारा शिक्षक रमत रमाडे ते प्रमाणे रमो। मित्रों, आपणे जाणीए छीए कि अत्यारनी परिस्थितिना आधारे आपणे स्कूलमां मळी शकता नथी, तो आ एक्टिविटी तमे तमारा मित्र जोड़े अथवा तमारी साथे कोई स्टूडेंट जे पण ते बी 7 स्टैंडर्डमां भणतो होय अथवा तो तमारथी मोटा तमारो कोई भाई बहन होय तेनी साथे तमे आ रमत रमी शको छो। खूब ज सरळ छे अने तमे ईजीली आ रमत रमी शको छो। तमारा शिक्षक वाक्य बोलशे। आ वाक्य शिक्षकना बदले तमारो जे मित्र, मोटो मित्र अथवा मोटा ब्रधर सिस्टर होय तेनी जोड़े तमे आ करी शको छो। तमारा शिक्षकनी जग्या पर ए जे ब्रधर सिस्टर छे ते वाक्य बोलशे। चित्रने आधारे साचा वाक्य माटे टी अने खोटा वाक्य माटे एफ लखवानुं छे। आपणे आगळ जोयुं हतुं कि चित्रना आधारे आपणे सेंटेन्स लखता हता, અહીં થોડું અલગ છે। હવે ચિત્રના આધારે તમારે ટી, એટલે કે જો સાચો વાક્ય હોય ચિત્રના આધારે તો ટી લખીશું। ટી મીન્સ ટ્રુ, એટલે કે સાચો, અને એફ એટલે કે ફોલ્સ, ખોટો વાક્ય હોય, ચિત્રને લગતો વાક્ય ન હોય, તેનાથી કંઈક અલગ હોય તો આપણે એફ લખીશું ત્યાં। તો અહીંયા ટી અને એફ લખીને આપણે આ એક્ટિવિટી કમ્પ્લીટ કરીશું ઓકે। આ ચિત્ર માટે તમને હેલ્પલાઇનના રૂપે સેન્ટેન્સીસ આપેલા છે તમારી જ બુકની અંદર પેજ નંબર 21ની ઉપર। તમને આ વાક્ય, આ ચિત્ર માટે સેન્ટેન્સીસ મળશે ઓકે। તો ત્યાંથી તમારે તમારા મિત્ર અથવા તમારો બ્રધર સિસ્ટર જે બી હોય તે વાક્ય બોલશે, અને તમારે ટી તો ટ્રુ, ટ્રુ હોય તો ટી અને ફોલ્સ હોય તો એફ અહીં લખવાનું છે ઓકે। તો ચાલો જોઈ લઈએ કઈ રીતે। લેટ સ્ટાર્ટ એક્ઝામ્પલ નંબર 1। હું હવે પેજ નંબર 21 ઉપરથી વાક્ય બોલું છું। ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ અ ગાર્ડન, આ તમારો પ્રથમ સેન્ટેન્સ છે કે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ અ ગાર્ડન, આ ચિત્ર જે છે તે ગાર્ડનનો ચિત્ર છે। મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ ગાર્ડનનો ચિત્ર નથી, આ એક બર્થડે પાર્ટી સેલિબ્રેટ થાય છે તેનો ચિત્ર છે। તો શું આવશે? ફોલ્સ, ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ ગાર્ડન, તો ફોલ્સ એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા જોઈએ। બીજો વાક્ય હવે જુઓ, બીજા નંબર માટે। ધ બર્થડે બોય વોઝ ઇન ધ મિડલ, જે બર્થડે બોય છે તે મિડલ એટલે કે મધ્યમાં ઊભો છે। તો મિત્રો, તમે ચિત્રમાં જુઓ તો ખરેખર બર્થડે બોય જે છે તે મિડલમાં જ ઊભો છે, તો આ વાક્ય કેવું છે? ટ્રુ, વાક્ય છે ટ્રુ। ચાલો નંબર 3, ધ કેક વોઝ નોટ કટ, કેક વોઝ એટલે કે જે કેક છે તે કપાઈ નથી, કેક જે છે તે આખી છે, હજી કટ થઈ નથી। તો જુઓ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કેક ખરેખર કટ થઈ નથી, હજી પૂરેપૂરી જ છે, તો વાક્ય કેવો છે? ટ્રુ, વાક્ય છે ટ્રુ। હવે જુઓ નંબર 4, ધેર વર 4 ફ્રેન્ડ્સ ઇન ધ પાર્ટી, ધેર વર 4 ફ્રેન્ડ્સ ઇન ધ પાર્ટી, પાર્ટીમાં 4 ફ્રેન્ડ્સ છે। તો જુઓ મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે 4 છે કે તેનાથી વધુ છે, તો 1, 2, 3, 4 એન્ડ 5 કેટલા મિત્રો છે? ટોટલ 5 મિત્રો છે। તો આ વાક્ય કેવું છે? ટ્રુ કે ફોલ્સ? તો ફોલ્સ છે
ओके आ फोर मैं कम्प्लीट करी, थर्ड थ्री मैं कम्प्लीट करी, अबे नंबर फाइव थी हूँ फक्त सेंटेंस रीड करीस अने ट्रू अने फॉल तमने फक्त कहीस, पण तमारे तमारे वर्क जारे तमे करो त्यारे तमारे जाते आ फाइव सिक्स सेवन एट में ट्रू के फॉल्स लखवाना छे। ओके तो चालो जोईए नंबर फाइव। ऑल वोर ध पेपर कैप्स, वोर एटले के पहेरी राखी हती ध पेपर कैप्स, पेपर नी जे कैप होय छे बधाए पेपर नी कैप पहेरी हती। तो जुओ मित्रों आपणे जोई शकीए छे कि बधा ज फ्रेंड्से खरेखर पेपर नी कैप जे छे ते माथा उपर पहेरी राखी छे। तो आ वाक्य केवुं छे? ट्रू, नंबर फाइव छे ट्रू। जुओ नंबर सिक्स, ध केक वॉज ऑन ध चेर, केक चेरनी ऊपर छे। हवे तमे जुओ मित्र चित्रमां कि केक जे छे ते चेरनी ऊपर छे के टेबलनी ऊपर छे, खरेखर टेबलनी ऊपर छे चेरनी ऊपर नथी। तो आ वाक्य केवो छे? फॉल्स, केक जे छे ते राउंड शेपनी एक टेबल छे तेनी ऊपर छे चेर ऊपर नथी। तो आ वाक्य छे फॉल्स। अहीं शुं आवशे? फॉल्स। नंबर सेवन, ઓલ વર ઇટિંગ ધ કેક, બધા કેક ખાઈ રહ્યા, ખાતા, બધાએ કેક ખાધું હતું। હવે જુઓ અહીંયા તમને અહીં કેક આપલો, જુઓ કે કેક હજુ કટ નથી થયું તો ખાવાની વાત ક્યાંથી આવી? તો આ વાક્ય ખોટું છે કે બધા કેક, બધાએ કેક ખાધી હતી, ના હજી કેક તો કટ પણ નથી થઈ। તો આ વાક્ય કેવો છે? ફોલ્સ। નંબર એઇટ, ધ બર્થડે બોયઝ ફાધર વોઝ પ્રેઝન્ટ ઇન ધ પાર્ટી, બર્થડે બોયના જે ફાધર છે તે પણ બર્થડે પાર્ટીમાં પ્રેઝન્ટ હતા। મિત્રો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે જેટલા પણ બર્થડે પાર્ટીમાં પ્રેઝન્ટ છે તે બધા સમ એજના, એટલે કે સેમ એજના છે, બધા મિત્રો છે, એમાં કોઈ મોટી ઉંમરની વ્યક્તિ પ્રેઝન્ટ નથી, એટલે કે તે બર્થડે બોયના ફાધર આપણને ચિત્રમાં ક્યાં પણ દેખાતા નથી। જેટલા પણ હાજર છે તે બધા સરખી ઉંમરના, સેમ એજના ફ્રેન્ડ્સ છે। તો આ વાક્ય કેવો છે? ફોલ્સ। ઓકે તો મિત્રો આ હતી આજની આપણી એક્ટિવિટી 1A। તો પેજ નંબર 21 ઉપરથી તમે કે તમારા ફ્રેન્ડ્સ, તમે જો રીડ કરીને તમારી જાતે ટ્રુ એન્ડ ફોલ્સ લખી શકો, અને તમારા મિત્રો હોય, તમારા ફ્રેન્ડ્સ હોય તો તેની જોડે પણ બીજા વાક્ય પણ તમે આની અંદર એડ કરીને ટ્રુ ફોલ્સ કરી શકો છો। ઓકે આ હતી આપણી એક્ટિવિટી 1A। હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે એક્ટિવિટી 1B ભણીશું। ઓકે સો બાય બાય, ટેક કેર, થેન્ક યુ।